तो चलिए शुरू करते हैं। તો મિત્રો આજે આપણે જાનું ક્ષેત્રમાં પાણી વાળા હતા તમે જોઈ શકજો આપણે પાણી વાળવાનું છે તો મળીએ આગળ તો મિત્રો આપણે પાણી વાળવા જવાનું ને આગળ આ ખેતરની હસનીમાં આગળ ખેતર છે આપણું તો આજ તો બહુ બ્લોગ બનાવી દીધા હતા તો આજ તો કોમ જબ્બર આવી છે તો આજ તો પાણી વાળવા જવાનું થાય છે તો પેલું ટ્રેક્ટર આવે ને, એમાં બેસવાનું છે આપણે એમાં બેસીને જવાનું છે નકર પગ તો એવા કરવાના છે કાયદેસર હો એમાં જ બેસવાનું मयूर भाई क्या मुस्कुराया એ પાવા નાખી લેવો એને મિત્રો આપણે ટ્રેક્ટર તો પહાડ આવેલું પણ હું કહું વહેલા હેડી મેળવ આ મારા ખેડૂત પુત્ર भाई हाथ बात कालता नहीं जो विचारिंग कालता कालजो बा आगे नका पेटी विकरी जશે તો મિત્રો આપણે ટ્રેક્ટર આવી ગયું છે તો આપણે ટ્રેક્ટર ને ઊભું રાખો ઊભું રહે તો નકે પછી લેટ ગો તો મિત્રો ઉપર રાખીએ અમે જોઈએ તો મિત્રો ટ્રેક્ટર ઉપર આવી ગયું તો હવે બેહવાનું થાય રહ્યું ટ્રેક્ટર ઉપર તો ચાલો તો મિત્રો મયુરભાઈ આપણે ચાલો તો અમારા ઉપર સડી જાય ટ્રેક્ટર ઉપર તો અમે એ બેસી ગયા છીએ તો આપણે મિત્રો ટ્રેક્ટર માં બેસી ગયા પાવડો લઈ પોરી વાળવા અને આપણે ખેતરમાં જવાનું હોય તો આજે મોજ કરવાની ખેતરમાં તો ભાઈ આપણે જોઈ શકો જેવા લટકી રહ્યા અહીં જો અમારા ગામડાની મજા આવે તો મજા આવી જાય આમાં તો આ બપોરે તો મિત્રો આપણે હમણાં બહુ બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું તો ઘરવાળા કે હવે કોમ તો કરવું જ પડશે તો એટલે આપણે કોમ કરવા તો ખેતરમાં જવું જ પડશે તો મિત્રો કોમ કરીએ તો ભેગા ભેગા બ્લોગે બની જાય આપણે બે કોમ થઈ જાય અરે ના રે આપણે નીકળી જાવ ખેતર બાજુ આજ તો આમ તો બપોરે રોજ ઉઈ જઈએ આજ તો મજા નહીં આ તો મયુર ભાઈ કે રોજ બનાવવા જવું હે અને ખેતરમાં જવાનું થાય હે તો હાર ઓડો તો મયુર ભાઈને હોવા દીધું નહીં મન પણ કશો હતો નહીં એની ભી કાઢ નાખવા છે તો ફૂલ બાકા ચીકી કરવાની યાર મિત્રો અમારા મયુરભાઈ ધોકો પડી ગયા તો પણ કોઈ કરવા નહીં રહ્યું હોય પડતા થયા હતા અમારા મયુરભાઈ ભાઈ વાજ્યું હશે થોડું ઘણું પણ કોને કેવું મિત્રો હું તો પડ્યો હાય હાય ભાઈ પડ્યા ભાઈ ટ્રેક્ટરમાં એ મજા આવી ગઈ એને હજુ વસૂલ કરવાનું બાકી હે મિત્ર લાકડું પાડે તે ભેગો મુએ પડ્યો લાકડું યાદ આવ કે નહીં આપણે બોર ખાવાના આગળ જઈ તો મિત્રો આપણે આગળ બોર ખાવાના છીએ મસ્ત બોરી પણ મારા ઘરવાળા કહેતા હતા કે થોડાક આમ હારા નહીં જીવડા પડી એવા હોય પણ તોય આપણે ખાશું તો ખરા જ ખાવાનું તો બની યાર આજ બધું ખાવાનું બની જાય ખેતરમાં મિત્રો